ये बहुत परेशान अरे रे मटाई हाँ मटाई दो बेटा तो मान दी जो एक नुस्खा बताओ मस्त તું માનીશ જો તજ અને મધ બેને ભેગા કરી ચાટી જવાનું તરત જ ઉધરસ ખલાસ મટી જ જાય જો આ રહ્યું એક વાડકીમાં તજ લેવાનું અને મધ નાખવાનું થોડું અને પછી આમ મિક્સ કરીને આમ ચાટી લેવાનું જોજે આ નુસ્ખો બહુ ફાઇન છે ऐसी मटी હા હા